આ તરફ જમ્મુ કાશ્મીરમાં આતંકીઓ અને સુરક્ષાબળો વચ્ચેનું ઘર્ષણ હજુ પણ ચાલુ છે. જમ્મુ કાશ્મીરના શ્રીનગર વિસ્તારના છત્તાબલ વિસ્તારમાં આતંકીઓએ અંધાધૂંધ ગોળીબાર કરી. જોકે થોડા જ સમયમાં સમગ્ર વિસ્તારને સુરક્ષાબળોએ ઘેરી લીધો. અથડામણમાં સેનાનો એક જવાન ઘાયલ થયાના સમાચાર સામે આવી રહ્યા છે. સેનાને માહિતી મળી હતી કે આ વિસ્તારમાં આતંકીઓ છુપાયેલા છે. ત્યારે આ માહિતીના આધારે સેના જ્યારે આ વિસ્તારમાં નાકાબંધી કરી રહી હતી ત્યારે વહેલી સવારે 4:30 વાગ્યાની આસપાસ આતંકીઓએ ગોળીબાર કર્યો, જેમાં સેનાનો એક જવાન ઘાયલ થયો હતો. દેશમાં 97% ચોમાસું રહેવાની શક્યતા છે. સામાન્ય રીતે જૂનના ત્રીજા અઠવાડિયામાં વરસાદ આવવાની પણ સંભાવના છે, પણ લગભગ 15 દિવસમાં વધુ સ્પષ્ટતા સાથે કહી શકાશે કે ગુજરાતના કયા હિસ્સામાં કેટલો વરસાદ પડશે તેમ હવામાન વિભાગના અધિકારીઓ માની રહ્યા છે. તે સિવાય કોસ્ટલ સિક્યોરિટીને લઈને પણ ચર્ચા જૂન માસમાં શરૂ થતા ચોમાસા પહેલાના આયોજન માટેની બેઠક થઈ છે. In 2018 hoga, that will be normal, you know, 97% of the long period average value. But isme ye nahi bataya jata hai ki Gujarat mein kitna percent rainfall hoga, you know. To iske bare mein thoda humko next month ke first week mein pata lagega ki char jo homogeneous regions hai utme spatial distribution kaise hoga.